હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું નાગપાંચમ પર કે પછી શીતળા સાતમ પર પ્રસાદમાં ધરાવી શકાય એવા કુલેરના લાડુ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ લાડુ બનાવવા પણ એકદમ સરળ છે। તમે ફક્ત 3 જ વસ્તુનો યુઝ કરીને આ લાડુ બનાવી શકો છો અને એને એકવાર બનાવીને અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો। તો ચલો આ લાડુ કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ। તો સૌથી પહેલાં એક વાસણમાં આપણે 1.5 કપ જેટલો બાજરીનો લોટ લેવાનો છે। તો લોટ આપણે આ રીતે ચાળીને જ લેવાનો છે। અહીંયા આપણે જે બારીક નોર્મલ જે રોટલા બનાવતા હોય એ જ બાજરીનો લોટ લીધો છે અને આ લોટ આપણે શેકીને નથી લેવાનો, કાચો જ લેવાનો છે। તો 1 કપ લોટ અહીંયા મેં ચાળી લીધો છે। આ જ રીતે આપણે બાકીનો જે અડધો કપ લોટ છે એ પણ ચાળી લઈએ। 1 કપ લોટ જો તમે ગ્રામમાં માપશો તો 100 ગ્રામ થાય છે। ટોટલ આપણે 1.5 કપ એટલે કે અહીંયા 150 ગ્રામ જેટલો લોટ લીધો છે। તો હવે આપણે એની અંદર 80 ગ્રામ જેટલો ગોળ ઉમેરીશું। અહીંયા મેં દેશી ગોળ લીધો છે, જે આ રીતે એકદમ જ્યુસી, એકદમ ઢીલો આવે છે, એટલે આને હું તમને કપમાં ભરીને પણ માપીને નથી બતાવી શકતી, કારણ કે જો કપમાં ભરું તો પણ એ નીચે બેસી જ જાય છે। એટલે 150 ગ્રામ લોટની સામે અહીંયા 80 ગ્રામ જેટલો આપણે દેશી ગોળ લેવાનો છે। જો તમારી પાસે કોલ્હાપુરી ગોળ હોય તો તમારે 100 ગ્રામ જેટલો લઈ લેવાનો છે, કારણ કે એની મીઠાશ થોડી ઓછી હોય છે। તો ગોળને સરસ આપણે મસળીને લોટમાં મિક્સ કરી લેવાનો છે। લોટ મિક્સ થઈ જાય પછી આપણે એમાં દેશી ઘી ઉમેરીશું। અહીંયા મેં 1/3 કપ જેટલું એટલે કે 60 ગ્રામ જેટલું રૂમ ટેમ્પરેચરનું જ દેશી ઘી લીધું છે। એકદમ સરસ દાણાદાર ઘરનું જ બનાવેલું આ ઘી છે। તો થોડું થોડું કરીને આપણે એમાં ઘી ઉમેરવાનું છે। એકવારમાં જ આપણે બધું ઘી નહીં એડ કરીએ, થોડું થોડું કરીને ઘી એડ કરતા જઈશું અને સરસ આપણે મસળીને એને મિક્સ કરતા જઈશું। બધું ઘી આમાં વપરાઈ જ જશે, પણ તેમ છતાં પણ થોડું થોડું જ કરીને ઉમેરીશું અને વચ્ચે વચ્ચે આ રીતે તમારે લાડુ વાળીને ચેક પણ કરતા રહેવાનું છે કે લાડુ વળાય છે કે નહીં। તો 1/3 કપ ઘી આપણું યુઝ થઈ જ ગયું છે, તેમ છતાં પણ મને થોડો લોટ અહીંયા સૂકો લાગે છે। તો હાફ ટેબલ સ્પૂન ઘી કપમાં વધી ગયું છે, એ બધું જ એમાં મેં એડ કરી દીધું છે। ઘીનું આની અંદર કોઈ પરફેક્ટ રેશિયો નથી, હજી પણ એકાદ ચમચી ઓછું લાગે તો એડ કરવાનું છે। અહીંયા આપણે 1/3 કપ એટલે કે 60 ગ્રામ ઘી આમાં યુઝ કરી લીધું છે। એકાદ બે ચમચી આગળ પાછળ થઈ શકે છે, જ્યાં સુધી આપણું મિશ્રણ જે છે લાડુ વાળવાની સ્થિતિમાં ના આવી જાય ત્યાં સુધી આપણે ઘી એડ કરવાનું છે। તો સરસ આપણું લાડુ વાળવાનું મિશ્રણ રેડી થઈ જાય એટલે આ રીતે ભાર લગાવતા રહીને આપણે લાડુ બાંધવાનું છે। બસ ધ્યાન રાખવું કે ઘી વધારે ના પડી જવું જોઈએ, નહીં તો લાડુ જે છે એ વળશે નહીં, એના શેપમાં નહીં રહે। તો બધા જ લાડુ આપણે આ જ રીતે બનાવીને એક પ્લેટમાં સર્વ કરી લઈએ। આટલી ક્વોન્ટિટીમાં મીડિયમ સાઇઝના 8 લાડુ વળીને તૈયાર થયા છે। તમે નાગપાંચમ ઉપર નાગ દેવતાના પ્રસાદ માટે કે પછી શીતળા સાતમ ઉપર શીતળા માતાના પ્રસાદ માટે આ લાડુ ચોક્કસથી બનાવજો। ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને કોઈ પરફેક્ટ મેઝરમેન્ટ પણ આમાં ફોલો કરવાની જરૂર નથી। સ્વાદ મુજબ જેટલું મીઠું જોઈએ એટલું તમારે ગોળ ઉમેરવાનો છે અને લાડુ વળી શકે એટલું આપણે ઘી ઉમેરવાનું છે। તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે।